કહેવાય છે સોલંકીની વીર વત્સરાજ એક સોલંકી પરિવાર મહુવા પરગણાની માલપા ડુંડાસ ગામમાં ગયેલ અને બન્યું એવું 21 વર્ષનો જુવાન રાજપૂત જેનું નામ છે વાછરો ઠાકરિયા વિશીના આંકડા જેવી હોઠને માથે મૂછની ફડાકા દઈ રહી છે કાનની માલિપા હોનાની નાની કડિયું છે લીંબુની ફાટી જેવી આંખ કપાળની માલિપા ભગવતીનું ભવાની તિલક અને કહેવાય સોલંકી કુળની માલિપા વીર વાછરાની મર્દાનગી અને એક વખતની વાત જેથી વાછરા દાદાના લગ્ન લેવાના હતા અને ચોરીની માલિપા મંગળ ફેરા વર્તાય છે અને બરોબર 61 વર્ષના આઈ જેનું નામ છે લાખબાઈ આઈ લાખું ભરવાડની જોકની માલિપા ભરવાડને ગા સારવા આપી તે ગાયનું નામ છે વેગડ ગા પણ ભરવાડ જેથી શિવની માલિપા ગાયું લઈને જેથી ચારતા હતા ઢોરા અને બારવટિયા આવ્યા અને બારવટિયા આવીને ગાવડા હાકીને વિયા ગયા અને ગાવડાની ભેગી કહેવાય છે કે એક વેગડ ગા ચારણના નેહડાની માલિપાથી આઈ લાખોની ભરવાડે આવીને કીધું માં આઈ આજ ગાયું લૂંટાણી છે બારવટિયા ગાયું લઈને વિયા ગયા છે વહી પછી ગાવડા હતા પણ એમાં તમારી વેગડ લઈ ગયા છે અને વેગડ લઈ ગયા છે હબદ સાંભળી અને આઈ લાખો કહેવા છે કે નેહડાની મારી પાછી બહાર નીકળ્યા હાથ પાડ્યો ભરવાડને કીધું કે ભણે તું વિયો જા બાપ તોળા કામ નથી બને વાસણો કિસે છે કે વાસણો કિસે કે માં આજ તો વાસરાના લગ્ન છે જાન ગઈ છે કિયા ગામ ગામનું નામ જે સાંભળ્યું પછી કહેવાય છે કે આ લાખું નીકળી જાઓ માંડવે આવ્યા અને માંડવે રહીને હાથ પાડ્યો એ પોપટને પારે વાતણી અનવલી રાણા રમતું મેલ પે આજ ખાડા ના ધરને ખેલ એ મારી વેગડને કાજે વાછરા એ ખાડું આવ્યું ખા કરે અરે ઓલું ધણ આવ્યું ધણ છે પણ જલ દૂધલીએ એ જલા દૂધલીએ જોલે દીવા બળે અરે મારી વેગડ નો આવી વાસ બાપ વાછરા રાજપૂત છો હાથ સાંભળ્યો આવ્યા માંડવામાં મૂળાવીર મને શરમ નથી આવતી સારણના નેહડાની માલિપાથી ગાયું લૂંટાઈ જાય અને હોળંકીનો જાયો હોળંકીનો વીર બેટડો સોરીની માલિપા ફેરા પરે ભણે તને શરમ નથી લાગતી હે મોલા બાપ નેહડાની માલિપા નાના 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 અમારા ચારણના સોરું છે અને મારી વેગડના દૂધ આવે ને એ વેગડના દૂધે વાળું કરે 3 દાડા થઈ જા છોકરા છાશ વગેરેના દૂધ વગેરેના આલોટે છે હે મોલા બાપ
ચારણ છે ને આઈ કહેવાય. यदि हमीरजी गोहिल राजपूत છે, રાજપૂતના દીકરાને કદાચ ધીંગાણાની માલિપા એને જીવતા જસ અપાવે અને ધીંગાણાની માલિપા કદાચ બેટલો રાજપૂતનો દીકરો રણ મેદાનમાં કામ આવી ગયા ને તેથી ચારણ છે ને બાપ એના મર્યા પછી એના મોત ઉજળા કરી એને અમર પટા દેતા હોય છે. यदि હમીરજી ગોહિલ કહેવા છે કે જેથી ગેલો સોમનાથ લૂંટાતું હતું અને સોમનાથ યવનો લૂંટતા હતા અને તેથી કહેવા છે કે મોહમ્મદ ગદનીની ફોજ ચડી હતી અને હમીરજીને ખબર પડી કે સોમનાથ લૂંટાય છે તેથી તેવડા દરબારોને લઈને હમીરજી ગોહિલ જેથી કહેવા છે કે સોમનાથની વાટ પકડી અને તે દિવસે કહેવાય માર્ગની માલિપા દ્રોણ ગઢડા આવે જંગલ અને એ જંગલની માલિપા વેગડા ભીલની વાક વાગે. વેગડો ભીલ કહેવા છે કે ફરતા પરગનાની માલિપા 25 ગૌને માથે વેગડા ભીલનું કોઈ નામ ન લઈ શકે અને તેથી કહેવા છે કે હમીરજી ગોહિલ 350 રાજપૂતને લઈ અને રણ મેદાનની માલિપા ઉપડ્યો છે. સોમનાથ લૂંટાય છે અને ભગવાન ભોળિયાને બચાવવા માટે તેથી હમીરજી ગોહિલ દળ કટક લઈને હાલી નીકળ્યા છે. માર્ગની માલિપા દ્રોણ ગઢડું આવ્યું છે ને રાત રોકાણા પણ બરોબર રાતના 12 વાગ્યા છે, મધરાત છે અને એક જંગલની માલિપા 4-5 ઝૂંપડા છે, વાડો છે અને ત્યાં નેહડો હતો અને નેહડાની માલિપાથી કહેવા છે કે એક 60 વર્ષના આઈ રોવે છે, પોતાના દીકરાના મરસિયા ગાય છે. આઈનો દીકરો નેહડાની માલિપા 20 વર્ષનો દીકરો કહેવા છે કે મોતની પથારી પાથરીને હૂતો છે અને દીકરાના મયતને માથે કહેવા છે કે આય મારા નાથને રોવું આવે ને એવા મરસિયા ગાય છે. હમીરજી ગોહિલની ઊંઘ ઉડી જઈ અને આવ્યા નેહડાની માલિપા આવીને આઈના પગમાં પડીને કીધું કે માં મરસિયા ગાવશો? હા બાપ, મારો દીકરો મરી ગયો છે. મારો દીકરો મરી ગયો છે, મારો દીકરો ભણે મળદો થઈ ગયો છે અને દીકરાના મોતની વાહે આજ મરસિયા મીઠા ગાઉં છું. હે માં, દીકરાના મરસિયા ગાવશો તો આજ ભેળા મારાય મરસિયા ગાવ ને. હમીરજી ગોહિલ કે છો એક 21 વર્ષનો રાજપૂતનો બેટો કે છે કે માં તમારા દીકરાના મરસિયા ગાવશો તો મારાય 2 મરસિયા ગાવ ને, મને બહુ મીઠા લાગે છે. કેવા છો ભાઈ મારા વીર, કેવો છો? માં રાજપૂત છું. હે કોણ છો? અરે રાજપૂત છો? હા. કોણ છો? માં ગોહિલનો દીકરો છું, અરઠીલાનો. મારું નામ હમીરજી ગોહિલ છે. મોળા વીર તોળી કરોડ દિવાળીઓ તપે, મોળા વીર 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 બાપ સોમનાથ લૂંટાતું હોય અને મારો હમીરજી રણ મેદાને નીકળ્યો એ અરઠીલાનો કુંવર. હા માં ઓળખ્યો, હા બાપ ઓળખ્યો. માં મારો મરસિયો ગાવ ને. દીકરા સોમનાથના માર્ગે જાસ ને, હા તારા મરસિયા ન ગવાય. માં મરસિયા મીઠા લાગે પણ હા પણ બાપ એક વચન દે કે માં બોલો કે રાજપૂતનો બેટો ધીંગાણામાં જાય પણ કુંવારો છો ને? હા કુંવારો જા તો મને ગમે નહીં. મારા બાપ તારા હાથમાં મીંડોળ હોય ને અને રણ મેદાનમાં જા ને, મારો વીર બહુ શોભે હો. માં અત્યારે અમારી હારે લગ્ન કોણ કરે? મારે તો એક જ રાત જીવવાનું છે. કાલ સવારે તો સોમનાથ પગી જવું અને કદાચ આમજો મોહમ્મદ ગજનીની ફોજ સામે જાકા જીકો બોલાતી હોય ને પછી તો માથું પડી જવાનું છે. એ મોળા વીર લગ્ન કર્યા વગર જા નહીં. માં કોણ કન્યા આપે? અને તદી કહેવાય છે કે આઈ ઉપડ્યા અને વેગડા ભીલને જગાડ્યો. વેગડા
વેગડા ભીલના ઘેર એક 16 વર્ષની જુવાન દીકરી, મૂળ જેઠવા દરબારની દીકરી હતી. પણ મા બાપને જેદી કહેવા છે કે વેગડાએ માર્યા હતા, લૂંટ્યા હતા, તેથી દરબારે કીધું હતું કે વેગડા તું ભીલ છો તો ભલે રહ્યો, પણ મને તારી મર્દાનગી ઉપર ભરોસો છે કે મારી દીકરી તને હોપું છું, 1.5 વર્ષની દીકરી, આ દીકરીનો બાપ તું થઈ જજે અને મારી દીકરી ઉંમર લાયક થાય ને તેથી કોઈક ખારા રાજપૂતને ગોતીને એની હારે લગ્ન કરાવજે. વેગડાએ જેઠવા દરબારને વચન આપ્યું હતું અને તેથી કહેવાય છે કે મધરાતના ટાણે હાથની માલિપા તળ પંખાળું ત્રિશૂળ લીધું છે, કપાળની માલિપા આડ તાણી છે અને આઈ કહેવાય છે કે લોબડિયાળા આવ્યા નેહડાની માલિપાથી બહાર નીકળી અને વેગડા ભીલને જગાડ્યો. ભણે વેગડા જાગ જાગ જાગ, કા તારી દીકરી કેટલી છે, જુવાન છે ને કે હા? 16 વર્ષની દીકરીનું આજુ માગું લઈને આવી છું. કોણ છે? લગ્ન કરીશ? વેગડો કે માં તમે કહેતા હો તો એમાં કઈ કહેવા પણ હોય નહીં. બોલો કોણ છે? કે અરઠીલાનો કુંવર છે, સોમનાથની લૂંટે, સોમનાથની સખાતે ચડ્યો છે અને સોમનાથના મંદિરની માલિપા લૂંટતું મંદિરને બચાવવા કદાચ મરી પણ જાય. એક જ રાત તારી દીકરીના હાથ પીળા કર, એક જ રાતનો ઘર સંસાર, પછી કાલ એનો ધણી તને જોવા નહીં મળે. મરદ છે માં, એક જ દાડા માટે મારી દીકરીના લગ્ન કરીને રંડાપો મળે, પણ ઓરડે કહેવા છે કે ઓથે ઊભી ઊભી 16 વર્ષની રાજપૂતની દીકરી, ભીલની દીકરી સાંભળે હો. એ દીકરી કહેવાય છે રંગ મોલે में बानिया बहुत रहे लेके बोल सुने नहीं बानिया का दरबार गुनी का नाच नच नहीं तान देखे गुन कानिया का नर नार प्रजा मिली पाऊं नमे नहीं पाऊं पैसाराई ठानिया का जग जिनका जीवन पाठ पढ़े सो जीवन राजपूतानिया का. કહેવાય છે કે 16 વર્ષની દીકરી એથી હોકારો દીધો કે આય મારા બાપુને કયો કે હવે બીજા મૂર્તિયા ગોતે નહીં. કા સોમનાથ મહાદેવ લૂંટાતો હોય અને એને બચાવવા માટે જે મરદ રાજપૂત ધીંગાણે જતો હોય એની હારે એક દાડો શું, ખાલી 1 મિનિટનો ઘર સંસાર ખાલી આંખથી આંખ પરોવાની મળે ને તોય મને મંજૂર છે. આ મરદની હારે મારા લગ્ન કરો. હા પાડી દો. અને તેથી કહેવા છે કે દ્રોણગઢડાના જંગલની માલિપા આએ અમીરજીના લગ્ન લીધેલા આ ઇતિહાસ અમરપટા માટે. અને તેથી આઈ લાખું વાછરા કીધું કે વીરા વાછરા મારી વેગડની વાયરે ચડી. અને તેથી વાછરો દાદો કહેવાય છે કે ડાળા સંડી તલવાર કરીને શેડા શેડીને એક ઝાટકે કાપી નાખે અને રણ મેદાનની માલિપા પારેવાના તોલાના મત જેમ બાજરાટ કે દાણા કરતી ઘોડી છૂટી ગઈ. પણ રાજપૂતાણીએ કીધું કંથા રણ મેં જાઈયો પીઠ દિયો ને લગાર, હે સહેલી મેણો મારશે આ તો કાયર કંથની નાર. રાજપૂતાણીએ કીધું ને વાછરો દાદો ધીંગાણામાં ગયો છે, પણ કહેવાય છે કે ગાયને વાળી પણ માથું પડ્યું છે ને ધડ લડ્યું છે. એવા વીર વસરાજ સોલંકી, જે સોલંકી પરિવારનો વડેરો દાડો હોય એનો એક જ 2 લીટીનો ખાલી રાહડો કરી અને પછી સુરેખાબેન, આપણે સુરેખાબાને સાંભળવા છે ને પછી પાછા માતાજીના ડાકલા લઈને આવીશ. પૂછું તલ પાળ્યા કર દલડા કેરી વાત રે કર વેદના કેરી વાત એ હોકારો તું આપીને વીરા સિંદૂરે કેમ રંગાણા એ શાલે કાદ જાય ખોડાળા એ સિંદૂરે કેમ રંગાણા પાળિયા થઈને એ પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એવી માં ભગવતી એવો ચડજો રાધી ગાડે વીરો વાચરો.
વેગડનો આવે વાછરા ઢોલ ત્રાબાલો ત્રભાગ્યા સીધુડા કઈ વાગી રે સરલાજ રે વેગડ નો વાર સડજો રે તે ગાડે વીરો વાછરો સડજો રે તે ગાડે વીરો વાછરો જ્યારે જ્યારે હજુ પરમ દિવસે ઉતળિયા ઠાકોર સાહેબના ગામમાં કાર્યક્રમ હતો અને ભારોજી વાઘેલાની વાર્તા અને નેક નામદાર ટીકા બાપુનો પ્રસંગ જ્યારે કીધો હતો અને તમામ વાઘેલા ક્ષત્રિય ઉતળિયા ગામની માલપા ગાંગર ઠાકોર સાહેબની ઉતળિયા ઠાકોર સાહેબનો જે પ્રસંગ કર્યો હતો અને ત્યારે એક આખું દ્રશ્ય જોવા મળ્યું હતું કે જે આખું ગામ ઊભું થઈને જે વરસાદ પડ્યો હતો એ પણ માતાજી નિમિત્ત જ મેં આપી દીધું હતું. ત્યારે આજ મારે જ્યારે સોલંકીના દરબાર દાજી ડાયરામાં હું બેઠો છું અને વીર વાસરા દાદાની વાત હોય અને પરમાર્થનું કામ હોય માનો દરબાર છે ત્યારે મારે જોઈ છે કે ખાલી હજી 21 જણા 201 રૂપિયો લઈ અને કદાચ વીર વાછરાજીના બુટની બેચરાજીના નામે ઊભા થાત મને એમ લાગે કે આજુ સોલંકીની ડેલીએ બેઠાનું પ્રમાણ છે. ખબર પડે કે મારો બાપુ આજ મને પોતાને એમ થાય કે હું ક્ષત્રિયના આંગણે બેઠો છું. હા જેવો રણ મેદાને વીરો મારો ચૂક્યો સડજો રે તે
પાર વરસે નવાણા ગલાયા નવાડેલી તે દિલાયા રે પાર વરસે નવાણા ગલાયા નવાડેલી તે દિલાયા રે જાણકાર દોષીડો એમ કરી બોલ્યો જાણકાર દોષીડો એમ કરી બોલ્યો દીકરો ને વાવ પાથરાવો જી રે પાર વરસે નવાણા ગલાયા નવાડેલી તે દિલાયા રે કો તારો બોરિયો ગાલો રોકાણો કરામ વાલો કો તારો બોરિયો ગાલો રોકાણો કરામ વાલો पाथर से बीच पूजाले शिवाजी ने नींद रुलावे माता जी दवाई झुलावे નથી થાવો ધણવૈયા મારે ઠાકોરજી નથી થાવો
પોતડી અન બાપા બેઠા અડધાયું ઘાડે એ યા તો રૂપાવટી માં સંત સાંભળો બિરાજે એ મારો બગદાણે બજરંગદાસ એ ગુરુદેવ તમારી જય જય હો गुरुदेव तुम्हारी जय जय हो बंडी वाला तुम्हारी जय जय हो ये बंडी वाला तुम्हारी जय जय हो बाबा राम सीताराम बाबा राम सीताराम બાપાને કે 2-4 ચોકલેટના પેકેટ મોકલો ને એ ગુરુદેવ તમારી જય જય હો બંડી વાલા તમારી જય જય હો બાપા રામ સીતારામ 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 બાપા રામ સીતારામ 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 बजरंग दास तुम्हारी जय जय हो बजरंग दास तुम्हारी जय जय हो बापा राम सीताराम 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 बापा राम सीताराम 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 राम रोटे राम रोटे राम रोटे बगदाड़ा ने राम रोटे राम रोटे राम रोटे राम रोटे बगदाड़ा वाला राम रोटे हा रमे रे माड़ी मेलड़ी रमे संडी हर वाले माता मेलड़ी रमे ये माया बोले मारी हरजी पटलनी मेलडी कहेवाय मारी चंदुबा चंडी हरनी मेलडी मारी मणिबा ना भजननी देवी ए माता हवा मनना तावा वाली मारी चंडी हरना मार्ग ने देवी
મારી રાકાના રતન કહેવાય મારી ભૂખ્યાનું ભોજન બની જાય મારી ભૂખિયાની દેવી મારી દુખિયાની દેવી પોકારે ચંડી હરમાંથી માતા મોડા હરમાં આવ્યા મારી નવરંગ માંડવાની દેવી કહેવાય મારી ડમર ડાકલાની દેવી એ મારી બુટિયા બોકડા વાલે માતા આવો આવો મેલડી એકલ વેળી દેવી કહેવાય મેલડી ને કોઈ ખોટા હમ ખવાય નહીં મેલડી ની પળાઈ તો માનતા માનજો નહીતર મેલડી નો કોઈ સાલો કરતા નહીં મારી ખેડા વાળી માતા કહેવાય મારી ડોશી બની જાય મારી ભોગી ભાઈ પંચાલ ના મઠે માતા રમે મારી ધાબલી વાળી ધોળી જે હાલ કહેતા પાછી પડી તો મને મેલડી ને મને ચંડી હરની મેલડી ને ખોટ લાગે એ હાલી આવે રે માડી હાલે આવે ડાકલે ને હાકલે હાલે આવે રમતું માંડી રમતું માંડી રે માયે રમતું માંડી માતા રે મેલડી રમતું માંડી माता रमे धाबले वाले मारे माता रमे
ત્યારે મારા માંડવ રોજા ખેડા વાળી માડી તારા માંડવ રોજા એ ચંડી હરવાળી માના માંડવ રોજા હરજી પાટલ ને માના માંડવ રોજા હાલો જોવારે મને હાલો જોવા માતા રે મેલડીને હાલો જોવા મારી જગમાલવા હળના પોકારની દેવી મારી હિરિયાલા સુડીની દેવી મારી ગોમતી વા ઘરણની દેવી ધોળો ને ધમાલો જોડ્યા બાલા જાગમાલ ધોળો ને ધમાલો જોડ્યા બાલા જાગમાલ ધોળે કાચરની સોરી વાલા જાગમાં ભેળી રે મેલડી આવું વાલા જાગમાં ભેળી રે મેલડી આવું વાલા જાગમાં મેઘારે ડામર લેવા વાલા જાગમાં એ ગોમતી માં વટલાણો બાલો જગમાં ગોમતી મારે વટલાણો બાલો જગમાં રાણપુર શેરની સોરી વાલા જગમાં સાણંદ ગામની માલપા કાળુ ભાની ખોડિયાર બેઠી હોય મારી વાય ખેલાની ખોડિયાર કાળુ ભાની માતા આવો ખણના ભાલા વાળી કોમલદે પરમાર ના પોકાર વાળી માતા રાજપુરા ના ડુંગરા વાળી દેવી મારી માટેલ ધરાવાળી મારી ધારી નાગળ ધરાવાળી ખોડિયાર 9 લાખ લોબડિયાળી મારી હાથ હાથ બેલું માં લાડકી માતા આવો
અને એના લગનિયા જે દિલવાય એ ઓલે હાથે બેને મળે હામટે એને ખમારે કરે ખોડિયા મારી હાથ હાથ બેનું માં ખોડિયાર લાડકી માતા આવો મારી કાળુ બાબા ઘેલાની એ માતા હાલદ ના ચોક ની મારી તાતણિયા ધરાવાળી માતા એ મારી વરાણા ગામના વડલા વાળી માતા સિદ્ધમાં જઈ સાહલ ને વારે હાલે એ ખોડિયાર છે રે જોગ માયા રે મામડિયા ને ખોડિયાર છે જોગ માયા ખોડિયાર છે જોગ માયા મામડિયા ને ખોડિયાર છે જોગ માયા એ હાલો ખોડિયાર છે રે જોગ માયા રે મામડિયા ને ખોડિયાર છે જોગ માયા માડીને પારે વાંઝિયા રે આવે માડીને પારે વાંઝિયા આવે એ માડી હે માડી ખોલાનો ખુદનારો હાલે રે મામડિયા ને ખોડિયાર છે જોગ માયા ખોડિયાર છે જોગ માયા મામડિયા ને ખોડિયાર છે જોગ માયા એથી ઊંચે રે ડુંગરે માડી તારા બેસણા એને જાળી નાની છે રે નદીઓ રે કેરાને એ ભેળિયા વાળી રે હા ખોડાલ માડી રે હા ભગવતી વેલેરી કરજે રે મારે વા નવ ખણ જાજો એ જે યદ દે હા એ જ નવ ખણ જાજો એ વરુણીલા ને હમાર એ વાડી જલ દરિયો રે આડો રે અપરમ પા એ મોજા ઉછળે હા મારાગ પૂજને હા એ ભગવતી વેલે રે કરજે રે નિવાર એ જી ઊંચે રે ડુંગરે એ માડી તારા બેસણા રે હા એ તારા બેસણા એને જાળીના નીચે રે નદીઓ રે કેરાને ભેળિયા વાળી રે હા ખોડાલ માડી રે હા ભગવતી વેલેરી કરજે રે વા
વરુડી માતા ખોડિયાર માતા નવઘણ ને કે છે એથી પાછા રે મળો ને નવઘણ ઘોડલા એ વીરા તમે પછી રે એ દાજો રે સિંધની વાત હેઠા ઉતરો રે વીરા તને મિલાવે એ વરુણી તારણ બાલ એ વીરા તને મિલાવે એ વરુણી તારણ બાલ મળી ભલે રે ઓઢો રે જગદંબા ભેલ્યો એ મારી તારા ભેલિયામાં એ મારી તારા ભેલિયામાં એ ઉદલાલ મારા ભાવી રે એ જગદંબા માડી એ મચ્છરાળી મોગલ મળી ભલે રે એ ઓઢો રે જગદંબા ભેલ્યો મોગલ ચડતા કાલો નાગ કાલો નાગ કાલો નાગ મોગલ ચડતા કાલો નાગ મોગલ દેવ દેવી છે